વરસાદ પડ્યો છે ને પલી આજે તારાની કોઈ સીમા નહીં આને ખાડવું એવું તમે આ પ્લાસ્ટર નહીં કરાવો બધું ઈટા બીછા છે આપણે બેઠા બ્લોક જ્યારે કાઢવો હોય તો નીચી તો જાય કાઢવો હોય તો તમે કાઢતો પાછળ કરીને કાઢ્યો નહીં એને જોવું પડે ખોદી થોડા કાંઈ શું તો પ્રકાશ બી લગાડવાના છે સાપટ મારો છે ને આ સાઈડમાં લગાવી નાખે હાલો ને પપ્પા પ્લાસ્ટિક વાળું ના પછી થોડુંક